कृष्ण कन्हैया लाल की जय, राधा कृष्ण की जय, द्वारिकाधीश की जय। वेदवाणी मन जाणी श्री હરિવલ્લભ બેઠેલા, ચાર વેદનો અર્થ કહું શ્રી ભાગવત અમૃત કથા। ભગવાને શ્રી બ્રહ્માને કહ્યું, નારદજીએ તે સાંભળ્યું। શ્રી વ્યાસજીએ હૃદય ધર્યું, સુખદેવજીએ પાઠે કર્યું। ધન્ય સુખદેવ ધન્ય પરીક્ષિત, જેને મુખે અમૃત જરે। શ્રી ભાગવત પુરે શાખ કોટી જન્મના પાતક હરે। શ્રી વ્યાસ વલ્લભે કહી આ પુણ્ય કથા પ્રમાણ, તે આજ હું તુજને કહું વિચારી ચૂકતે જાણ। સમીક ઋષિ બેઠા વનની છાંય, વાળી પલાઠી ધ્યાન ધરાય। મૃગ્યા રમવા ગયા પરીક્ષિત રાય, કળિયુગ આવી લાગ્યો તેને પાય। મને રહેવા આપો પ્રભુ ઠામ, એટલું કરો સેવકનું કામ। કનક દૂત મંદને હિંસા સ્થાન, તારે રહેવું જઈને ઠામે। એટલે મુગટમાં કીધો પ્રવેશ, ફરી બુદ્ધિ પરીક્ષિત નરેશ। ઋષિ સમાધિમાં ન દીઠા માન, રાજા સમજ્યું એનું અપમાન। ડોકે નાખ્યો એક મરેલો શાપ, દીધો શૃંગી પુત્રે દીધો શાપ। જેણે દુભાવ્યા મારા તાત, તેને સાતમે દિન પ્રભાત। દંશ માણસે તક્ષક નાગ, પ્રાણ એ નિશ્ચય કરશે ત્યાગ। શોણીપુત્રને તાત કહે વાત, કેમ દીધો તે રાયને શ્રાપ। સાતમે દિન ગુમાવે પ્રાણ, કરો રાયને વાતની જાણ। આજ્ઞા લઈને શિષ્યો જાય, આવી ઊભા સભામાં। રાયે આવતા દીઠા ઋષિ રાય, આપી આસન બેસાડ્યા ત્યાંય। કીધા સ્વાગત કીધા માન, પૂછ્યા ક્ષેમ કુશળને કામ। મનુષ્ય મન છે દોયલું, ન આણસો રીસ નો। આજથી સાતમે દિન દંશે તક્ષક નાગ અચૂક। તોય રાજાને ચડી ન રીસ, એણે શ્રાપ ચડાવ્યો શીશ। અર્ધપાત્રા લઈ કીધું પૂજન, સંતોષીને વળાવ્યા ઋષિજન। પછી રાય તેડ્યા વિપ્ર અપાર, દાન દીધા વિવિધ પ્રકાર। મોતી માણેક હીરાસાર, મણિરત્ન મોંઘા ભંડાર। જન્મે જઈને સોંપ્યું રાજ, મંત્રીને સમજાવ્યા કાજ। રાજા પધાર્યા ગંગાને તીર, જેના પવિત્ર નિર્મળ નીર। ભવ્ય ભગીરથને તીર, બેઠા આસન વાળી વીર। રાજા કહે સુખદેવજી મહારાજ, મને હરિકથાની કહો વાત। કૃષ્ણ કથા સંભળાવો વાત, તો તે મારે સમર્થ સાથ। થયા પાંડવ કૌરવ યુદ્ધ, માએ કીધા ગૌત્રજના વ્રત। મારા માતાના ગર્ભમાં વાસ, કેમ શોષ્યા પૂતનાના પ્રાણ। કેમ શોષ્યા પૂતનાના પ્રાણ, કાઢી રાક્ષસના લીધા પ્રાણ। એટલે સુખદેવ બોલ્યા, તમે સાંભળો રાજન। સંભળાવું શ્રી ભાગવત કથા, જો હોય તમારું મન અન નિશ્ચય તમારા દેહનું કરો કલ્યાણ। અન ઉદરક પર હરો ને ધરો હરિનું ધ્યાન। બ્રહ્માએ હરિની સ્તુતિ કરી, પૃથ્વી ગાય રૂપે ઉતરી। સારંગ ધન ને મન ચિંતા થઈ, દેવનું કારજ કરવું સહી। દેવલોકની સેવા સંભાળ, અવતર્યા પોતે થઈ ગોવાળ। કંસ ભગીની દેવકી સાથ, થયો વાસુદેવનો વિવાહ। આપ્યા હાથી ઘોડા ખૂબ, ઉત્સવ ઉજવાયો દિન શુભ। બેનને વળાવવા બંધુ જાય, એટલે આકાશવાણી થાય। કંસ કુટ્યો છે તારો કાળ, તને મારશે બેનનો બાળ। તારી બેન દેવકીનો વંશ, આઠમો તને મારશે કંસ। તારો ભાણેજ કરશે ધ્વંસ, તારા કાળનો ઇનામાંશ। કંસ રથેથી નીચે ઉતર્યો, અને ખડગ લીધું હાથ। દેવકીનો સાયો ચોટલો, કરવા મહા ઉત્પાત। વાસુદેવ કંસને વિનવે, મહારાજ સાંભળો મારી વાત। લખ્યા લેખ તે નહીં મટે, તમે સિદ્ધ કરો ઉચાટ। બહુ પ્રકારે વિનવ્યું, પણ કહ્યું ન માને કંસ। ત્યારે વસુદેવે વચન આપ્યું, તેને સોંપવાની જ વંશ। બેડી જડી બેવને નાખ્યા કારાગ્રહ મોજાળ। કર્મ તણા ફળ ભોગવો, કરો ભાવિના વિચાર। થોડે સમય પુત્ર પ્રસવ્યા, ગઈ ખબર કંસની પાસ। કંસે મન વિચાર્યું, સિદ્ધ કરવાનો નાશ। સંતાન સાત શત્રુ નથી, આઠમો મુજકાળ। તો સાતને છોડીને અણીસ આઠમો બાળ। પણ નારદે કંસને કહ્યું, તું ભૂલે ભાવિ નિર્વાણ। 56 કોટી યાદવ બધા છે શત્રુ તારા જાણ। વચન સુણી નારદ તણા, કંસે કર્યો નિર્ધાર। એક પછી એક માર્યા બાળ, વાસુદેવ કેરા બાળ। 7 બાળા માર્યા બંધુને, પડી આઠમાની ફાળ। આકાશવાણી સાંભળી એ કંસ કેરો કાળ। શ્રાવણ માસની અષ્ટમીની આવી એ મધરાત। દેવકીને દર્શન થયા શ્રી કૃષ્ણ સાક્ષાત્કાર। પાયે પદ્મ સોહામણા, અને મુખ તેજનો જળહળાટ। રમણીય રૂપ દેવીને શોભે અજબ વૈકુંઠનાથ। શ્રી બાલકૃષ્ણ બોલ્યા, તમે સાંભળો માં વાત। તમ દુઃખ દૂર કરવા આજે અવતર્યા મધરાત। ગોકુળ અમને લઈ જાઓ શ્રી નંદરાયને ઘેર। શ્રી જશોદાને પુત્રી અવતરી, મુજસાત કરો હેરફેર। મને ત્યાં પડતો મૂકી પુત્રી લાવો तात। કંસ મામાને કહેજો કે જન્મી છે પુત્રી જાત। વસુદેવ બોલ્યા, કેમ કઠણ થાય કાજ। બંધન અમારા કેમ ખુલે, પહોંચાય કેમ કરી આજ। બહાર દરવાજે ઊભા ચોકી કરે ચોકીદાર। અંધારી રાતે કેમ ઉગડે ભોગળ વાસ્યા દ્વાર। એટલે શ્રી કૃષ્ણએ કૌતુક કર્યું, તૂટ્યા બેડીના બંધ। દ્વારપાળ લાગ્યા ગોરવા, થાય છતી આંખે અંધ। કરંડિયામાં સુવડાવ્યા કૃષ્ણને, વસુદેવ મૂક્યા શિર। ઝરમર વર્ષે મેહુલોને, વીજ ચમકે ગંભીર। શ્રી યમુનામાએ માર્ગ દીધો, થાય તરત બે ભાગ। વસુદેવ ચાલ્યા હરખતીને, સરિતાએ દીધો માર્ગ। નાગે છત્ર કીધા, ફેણે કીધા ઓછાર। રખે ફોરા લાગશે, જન્મ્યા શ્રી જગદાધાર। વસુદેવ ગોકુળ પહોંચ્યા, અને બદલી લીધા બાળ। કન્યાને લઈ પાછા ફર્યા, પછી જાગ્યા રખેવાળ।
કારાગૃહે બાળા રડી ગભરાયા ચોકીદાર. સંતાન પ્રસવ્યું દેવકીને એમ કહ્યા સમાચાર. કંસ આવ્યો દોડતો ને એને પડી પેટે ફાળ. એ 8મું સંતાન નિશ્ચય લાવજો નિજકાળ. જ્યાં બાળા લીધું જુટવી દેખી વિસામણ થાય. અકન્યાથી મોત મારું નિર્જવાય. પગ પકડી અફળાયો પાપીના દિલમાં નહીં સ્નેહ. વીજળી થઈ આકાશે ગઈ જતા જતા એ કહેતી ગઈ મને મારી શું હરખાય. તારો કાળ જીવે સેરાય. ગોકુળ ગામે ઉછરે બાળ કંસ થશે તારો કાળ. સાંભળી બેનને લાગ્યો પાય મેં તુજને કીધો અન્યાય. બેનના બાળક માર્યા સાથ એ મારે માટે અપરાધ. કારાગૃહથી છૂટા કર્યા દુખડા બંનેના સંહર્યા. પછી વિચારે છે એકાંત ચિત્ત બન્યું એવું અશાંત. પોતાનો જીવે છે કાળ એને હૈયે પડી ફાળ. કેસી દૈત્યને કહે કરો ખેદ આણી આપીશ એનો ભેદ. કહો પૂતના રાક્ષસીને જાય કરે ગોકુળમાં બાળ હત્યાય. તોરણ બંધાય નંદને દ્વાર ભજન કીર્તને સોળે શણગાર. જન્મ્યા જશોદાને બાળકુવા નંદરાયને હરખ અપાર. ગોપીઓ સૌ ટોળે મળી જુએ કુંવરનું મુખમાં વળી વળી. લાડમાં કુંવર મોટો થાય ગોવાળો સંગે રમવા જાય. ગોવાળો આવે ઉતાવળા શ્રી કૃષ્ણ વેણુ વાય. ખેલે કૂદે ગાય ચરાવે ગીત ગોપો ગાય. ગોપીઓ આવે મલકતી હૈયા અને રોષને. દહીં દૂધના છાટના છંટાયો સારો દે. મહિની મટુકી શિર ધરી ગોપીઓ ચાલી જાય. રોકે કનૈયો વાટમાં પછી દાણ લીલા થાય. રંગે રમે સૌ રાસ લીલા કાન બંસી બજાય. ઘરકામ સૌ પડતા મૂકી રાધાને ગોપી થાય. ગોકુળના ગોવાળો સૌ મથુરામાં મહી ભરીને જાય. કંસ રાજાની રાણીઓ એ દૂધ ગંગે નાય. નંદ આવી વસુદેવને મળે આખો તણા આંસુ ઢાળ્યા. ક્ષેમ કુશળની પૂછી વાત કંસે માર્યા બાળક સાથ. છાના મૃગલા ડગલા ભરે જળ માહી જે મીન જ પડે. પૂતના માસી ચાલ્યા પ્રભાત ગોકુળના બાળકોની કરવા ઘાત. હૈયું હરાળ ઝેર ભરી દવડાવ્યા કૃષ્ણને બેઠા ફરી. સોસ્યા પ્રાણ તે સપ થઈ પડી. સક્તાસુર ત્યાં આવી ચડ્યો. કૃષ્ણ સુતાતા જોડી માય પાટું મારી પૂરો કર્યો ત્યાં. એ રીતે સક્તાસુર રણ્યો ત્યાં મહિષાસુર બીજો ડર્યો. આકાશે મચાવ્યું ઉત્પાત ગોવિંદાએ કીધો ઘાત. એમ અસુરો માર્યા અનેક તો એ કંસે તજ્યો ન ટેક. ગર્ગાચાર્ય આવ્યા ઘેર નંદે માન દીધા બહુ પેર દક્ષિણામાં દીધા દાન બહુ. બળભદ્ર કૃષ્ણ પડાવ્યા નામ ગોઠણીએ કાયા ઘસડાય કાદવ ખડાય માટી ખાય. ક્ષણ ક્ષણમાં રૂપો બદલાય મોટા નાના ઘડી ઘડી થાય. માના મન હરખે ભર્યા ને મોખ દીઠા વિકાસ. 14 ભુવન દેખાડ્યા થયા અચરજ ને ઉલ્લાસ. ફરીથી માનો છેડો સાથ માયાનો નહીં પાર પમાય. રડવા માટે જીવ લલચાય ચૂલે દૂધ ઉભરાઈ જાય. ઉછરંગે સ્તનપાન કરાય બોકી દઈ જસોદા હરખાય. ફોડે ગોળી માખણ ખાય દૂધ દહીંની રેલમ રેલાય. માખણિયાને ઢોળો પુત્ર એના પર ઘર ચાલે સૂત્ર. ડગમગતા હરી ડગલા ભરે 14 લોકમાં તે સંચરે. ગોપીથી ફરિયાદ કરાય બાંધે દોર નહીં બંધાય. જેમ જેમ બાંધવા કોશિશ થાય તેમ તેમ દોરડી ટૂંકી થાય. માની ઉપર કરુણા કરી જાણી જોઈ જાતે બંધાય. હરિદામોદર બાંધ્યા દામણે કે સૌ છાના છપના રડે. યમલા અર્જુન બોલ્યા એમ શ્રાપ નિવારવા કીધો કેમ. નંદ જશોદા કરે ઉચાડ ગોકુળમાં થઈ રહ્યો છે ઉત્પાત. વૃંદાવન છે ઠામો ઠામ આપણે જઈ કરીએ વિશ્રામ. સકલ વેલ જોડાવી કરી રોહિણી જશોદા બેઠા મળી. માથે મુંગટ ચાકમજાળ કંઠે શોભે વૈજંતી માળ. કનકની ગેડી કૃષ્ણને હાથ ગાયો ચારવા જાય સંગાત. રઘુનાથ આવ્યા પરશુ રૂપ વચ્છારું સુરનું લય સ્વરૂપ. નાઠી ગાયોને બૈના ગોપ કૃષ્ણે માર્યો તેને ચોક. આઘાસુર આવ્યો અધર ચડી તૂટી પડ્યો ગરજી કકડી. વજ્ર દે મોઢું વિકરાળ કૃષ્ણે આણ્યો તેનો કાળ. ગોવાળોનો ભાગ્યો ભય વૃંદાવન કીધું નિર્ભય. કરવા ભક્તજનોનો ઉદ્ધાર અવતર્યા શ્રી દેવ મોરા. દાળ દહીં દૂધ કરમદા આદુ બીલી ભાત. યમના કાંઠે હરી જમે ગોવાળોની સાથ. જમી જમાડે ફરી જમે એવી નિપજાવી સાર. બ્રહ્માએ કૌતુક જોયું માટે સ્તુતિ કરી અપાર. એ છે અકળ સ્વરૂપ કોઈના કળિયા ન જાય. એ છે મોટા વિષ્ણુ પાર ન તેનો પમાય. આ અપરાધ ક્ષમા કરો તમે જો દીન દયાળ. મોહન બજાવે મોરલી ગાયો ચરાવા જાય ગોવિંદ. આવ્યો ધેનુક દૈત્યની જાત કૃષ્ણે મારી તેને લાત. એ તો ઉડીને ઉછળ્યા આકાશ એના નીકળી ચૂક્યા શ્વાસ. અજા મહર્ષિ ગૌરીશ આઈ ગોવાળ રૂપે આવ્યો પ્રલંબ ત્યાંય. મલ્લ મોટો એણે લીધો દાવ. બળદેવે કીધો મસ્તકે ગાવ. છૂટ્યા પ્રાણ તે થયો ગુગવાડ ત્યારે કંસને થયો ઉચાટ. કૃષ્ણ ગેડી દડાને ખેલે એક દાવ લે બીજો મેલે. આવ્યો કૃષ્ણ કનૈયાનો દાવ. માર્યો ફટકો ઘસીને લીધો લાવ. દડો ઉછળીને જળમાં ગયો. ગોવાળોને આનંદ થયો. શરત પૂરી કરવા તૈયાર થાવો. યમુનાજીમાં જઈને દડો લાવો. કૃષ્ણ ચડ્યા કદમની ડાળ. મારી તે ઊંડા જળમાં ફાળ. ગોપ વિસ્મય થઈને જોઈ રહ્યા. કોઈએ ખબર જઈને નંદને કહ્યા.
યમના તીરે સૌ ભેગા થાય, આંસુધારા આંખે ઉભરાય, કૃષ્ણ સંચર્યા તે પાતાળ, સુતો મણિધર વિસ્તરકાળ. સંચેડીને સૂતો જગાડ્યો, અંગૂઠો તે મસ્તક લગાડ્યો, નાગણીઓનું કહ્યું ન માન્યું, યુદ્ધ જાણી જોઈને આણ્યું. દંસ્યો સર્પ થઈને અધીર, થયા કૃષ્ણ શ્યામ શરીર. કાળી નાગને કૃષ્ણે નાથ્યો, નાગણીઓના ડરને ઉથાપ્યો, કરે નાગણીઓ સ્તુતિ અપાર, બક્ષો એ તાત કૃષ્ણ મોરાર. કરે કાલાવાલા તે લક્ષ્મા લીધા, શરત કરીને સ્વામી છૂટા કીધા. પછી જળથી નીકળ્યા બહાર, ત્યારે થઈ રહ્યો જય જયકાર. દોડી ભેટ્યા જશોદા માત, ગોપ ગોપી થયા રળિયાત. કૃષ્ણ કથા રસ કેટલો કહીએ, પાર પરાક્રમનો નવ લઈએ. દાવા નળ બુજાવ્યો વન માહી, ગોવર્ધન તોડ્યો કર માહી. યમનાપુરમાં ડૂબ્યા ગોવાળો, એમને ઉગારી લીધા ગોપાળ. વ્રજકાશીના સૌ કરો, વ્રતકાશીના સૌ કરો, પૂજો ગૌરી કુમાર. બેવકર જોડી વેનો, માગુ કૃષ્ણ ભરથાર. પિતાંબર અંબર ધરી, ચડ્યા કદમને ઝાડ. જળમાં ગોપી વલવલે, વસ્ત્ર આપો વૈકુંઠનાથ. દીનમુખે વિનંતી કરે, જોડીને બે હાથ. વસ્ત્રહરણ લીલા કરી, ગોપ ગોપીની માયા હરિ. યજ્ઞ થયો રાજા શુભ પેર, જાનીએ ન જાણ્યો મર્મ. ઋષિપત્નીએ જાણ્યો મર્મ, શકળ અન્ન ફળ આણી આલ્યા. એ તો કૃષ્ણજીને મન ભાવ્યા, ગિરી ગોવર્ધન ધાર્યો. મદ સુર અસુરનો ઉતાર્યો, ઇન્દ્ર તણા ઉતાર્યા માન. ગાયા ભક્તજનોના યશ ગાય, નંદને વરુણ હરી ગયા, લઈ આવ્યા વૈકુંઠરાય. જળજમનાના ઝીલતા, મોહનજી વેણુવાય. વ્યાકુળ થઈ ગોપાંગના, તજી ઘેર ભરથાર. અવળા વસ્ત્રો પહેર્યા, કંઈક માથે ને બાંધ્યા હાર. નયને સિંદૂર સાર્યા, સેથે કાજળ રેખ. ભૂલી કંકણ હાથના, ડોકે નાખ્યો કટીમેઘ. ગોપી વચ્ચે ગોવિંદ રમે, ખેલે રાસલીલા સંગાત. ચંદ્ર ખીલ્યો આકાશમાં, તેઓ શોભે વૈકુંઠનાથ. શંખચૂડ ત્યાં આવ્યો, જ્યાં ગોપીઓ રમતી તી રાસ. શ્રી કૃષ્ણે તેને સહાર્યો, એના નીકળી ગયા જીવને શ્વાસ. એમ કંઈક અસુરને પછાડ્યા, જેની ગણતાનો નહીં આવે પાર. એટલે નારદ આવ્યા કંસરાયને દરબાર. પાણી ચડાવ્યું કંસને ને કીધો અવળો ઉપદેશ. કંસે અક્રૂરને તેડાવ્યો ને અંતર જાગ્યો કલેશ. આવો પધારો અક્રૂર રાજ, અમને પડ્યું તમારું કામ. મામાજીનું કરો કામ આજ, જાનીએ જાતા વાળ્યા રાજ. ગંગા જળ ઘોડા જોતર્યા, અક્રૂરજી હરિપાસ સંચર્યા. જો શ્રી કૃષ્ણના ચરણે જાઉં, તો તેને આલિંગન પાવું. શમી સાંજે ગોકુળ ગયા, અક્રૂરજી શ્રી હરિને મળ્યા. કૃષ્ણજીને કહે એ તો વાત, તમે મથુરા આવો મારી સાથ. માત તાતની લો સંભાળ, કોઈ વાકો ન કરશે વાળ. શુણી કૃષ્ણ તૈયાર થયા, થઈ વ્યાકુળ ગોપીનાર. નંદ જશોદાને કીધા પ્રણામ, ગોપબંધુઓને રામ રામ. ગોપીઓની આંખે આંસુધારા, વિનંતી કરતી ને પડતી જાય. વલવલતી સૌ પૂઠે જાય, કર કૃષ્ણના કરગરી. ચાહ્યા ઓધવે રૂપે મળશું ફરી, એવું આશ્વાસન આપે હરિ. કૃષ્ણ કહે કાકાજી જઈએ, આપણે મથુરા ભેગા થઈએ. રથ જોડ્યા હણાણતા તો ખાર, કીધી યમના ઝટપટ પાર. તરવર છાયા શીતળ શાંત, રથ મધ્યાંતે નિરાત. અક્રૂરજી જળમાં સંચર્યા, ત્યાં તો દીઠું અકળ સ્વરૂપ. ઊંચું જોઈને વિષામણ થાય, એ તો અવતારી નવખણ ભૂપ. સ્તુતિ કીધા પ્રણામ, હાથ જોડીને માગ્યા વરદાન. ગર્ભવાસના દોયલા દુઃખ, મુક્તિ દેજો ચિરંજીવી સુખ. પ્રથમ મચ્છારૂપ ધર્યું, પેઠા સમુદ્ર મોજાર. શંખાસુરને માર્યો ને વેદ મળ્યા ચાર. બીજે કચ્છારૂપ ધર્યું ને સમુદ્ર મધ્ય સાર. 14 ભુવનના નાથ ને ઘર લક્ષ્મીજી આવ્યા નાર. ત્રીજું વરાહ રૂપ ધર્યું ને પ્રાણ વધ્યા અપાર. પૃથ્વી જતી રસાલથી ને તેને લાવ્યા દેવ મુરાર. ચોથે નરસિંહનું રૂપ ધર્યું, ભક્ત ના કરવા કાજ. હિરણ્યકશ્યપને માર્યું ને પ્રહલાદને આપ્યું રાજ. પાંચમે વામન બન્યા ને ભરી અવલૌકિક 3 ફાળ. 3 ડગલા ધરતીના લેતા, બલિરાજા ચાપ્યો પાતાળ. છઠ્ઠે વર્ષી ફેરવીને પરશુરામ ધર્યું નામ. પ્રદક્ષિણા પૃથ્વીની ફર્યા, આણ્યા ક્ષત્રિય તમામ. સાતમે અસુર સુર અવતર્યા, તમે ભક્તજન પ્રતિપાળ. રામ રૂપે દશરથ, રાવણનો કીધો કાળ. આઠમે શ્રી કૃષ્ણ અવતર્યા, વસુદેવ કે રાતન. શ્રાવણ માસની અષ્ટમીએ દર્શન પતિત પાવન. દેવકીની કુખ ઉજાળી, યાદવ કુળ શણગાર. પાયે પદ્મ સોહામણા ને ઉદરે રેખાચાર. છાલંગ બાલે જળહળે, શોભે શ્રી દીન દયાળ. કાને કુંડળ રત્નના ને કંઠે વિજય વરમાળ. શંખ ચક્ર ગદા પદ્મ ધર્યા, તંબુરે નારદ ગાય. દશમો લીધો શ્રી કૃષ્ણે કલંકી અવતાર. પૃથ્વી પાછળ ફેરા ફર્યા, શ્રી લક્ષ્મીના ભરથાર. પહેલી પોળે બેસતા શુભ શુકન શ્રી કૃષ્ણને થયા. મથુરા નગરીના સેવકો સત્કારવા શામા ગયા. કનક થાળ કેસર ચંદન લઈ, કુબજા નારી સામી ગઈ. ભક્તિ ભાવે પૂજ્યા ભગવાન, નવ્યો વંદિત આ વરદાન. યોગેશ્વરે ઊંચું જોયું, દીઠું દિવ્ય સ્વરૂપ. બ્રહ્માજીએ પારખ્યું, અગમ દેવી સ્વરૂપ. અક્રૂરે પણ ઓળખી લીધા એમના અવિનાશી.
હાથ જોડ્યા અને કહ્યું, હું છું દાસનો પણ દાસ. મહેલે ચડી શાળવીએ જોયું કંશે દીઠો કાળ, જેવી જેની ભક્તિ વાસે દીધા જમની ઝાડ. મેળીએથી મલ ધ્રુજ્યા આણી મનમાં ખેદ, મંડપ હેઠે પછાડ્યાને વળ્યો રાયને પ્રશ્વેદ. ગદા સરી ગઈ હાથથી ને વર્ત્યો જય જયકાર, ઉગ્રસેનને પાટે બેસાડ્યા અભય સોપ્યા રાજ. માત પિતાને ભેટ્યા ને આનંદ વર્ત્યો આજ, શ્રી કૃષ્ણ ઘેર ઓછો થયો દીધા દાન ધર્મ અપાર. એ રીતે સૌ મંગળ થયું રખ્યો સકળ સંસાર. અવંતી નગરી નામે ગામ, સાંદીપની બ્રાહ્મણનું નામ. ભણવા મૂક્યા એમને ત્યાં, સુદામા સ્નેહી ભેટ્યા જ્યાં. ગોળતણા આણી આપ્યા પુત્ર, સકળ શાસ્ત્ર ભણ્યા બહુ સૂત્ર. ગાય દોતા રાણી મળ્યા, જોઈ કૃષ્ણ દોણી વિસર્યા. કૃષ્ણ કર વધાર્યા ત્યાં, દોણી આણી આપી ત્યાં. કૃષ્ણ કહે ઓધવ સાંભળો, વૈગે ફરી ગોકુળ સંચરો. વળી વલોને બોલે વાત નહીં જશોદા કરે વિલાપ, એ જ અમારો પ્રાણાધાર, એના વિના જીવન ધિકાર. કહે ગુરુ તું સાંભળ રાય, નહીં અક્રૂર તે ઓધવ રાય. ઓધવ કરે વિવેક વિચાર, શ્રી કૃષ્ણ આરોગે એની વાર. 62 પાનની બીડી ધરી, લવિંગ સોપારી એલચી ભરી. ઢાળિયા ઢોલિયા ચાપે જાય, નંદના નંદન ડોળે વાય. વાલે વિસારી વાટડી, કૃષ્ણ વિસારી માતડી. જળ વિયોગે માછલી જેમ, કૃષ્ણ વિના હું તરફડું તેમ. દૂધ માખણને હું શું કરું, કૃષ્ણ વિના શું કોને ધરું. મારે ઘેર તે નવલખ ગાય, કૃષ્ણ વિના કોણ ચારવા જાય. ક્યાં જાઉં મારા રઘુ નિશાળિયા, ક્યાં જાઉં મારા કૃષ્ણ ગોવાળિયા. ક્યાં જાઉં મારા દિનનામણી, ક્યાં જાઉં રે બધા વ્રજના ધણી. ઓધવ આવ્યા થયા નિષ્પાપ, હવે રહી નહીં દુઃખની વાત. આસપાસમાં ભાંગી એક રાત, કૃષ્ણ કથા કહેતા ગઈ રાત. એટલે પ્રાંત કાળ જ થાય, ધમધમ ગોપીઓ ઘૂમતી જાય. હરિકથાના ગાયે ગીત, ઓધવ જુએ એની રીત. ઓધવ કહે સમરો દિન રાત, નક્કી મળશે વૈકુંઠનાથ. ગોપી કહે ઓધવ સાંભળો, હરિસંગાથે સગપણ કરો. હરિ સાથે શું કરવી પ્રીતિ, માસી મારી એની રીત. અહીં ગોવાળે દીધી દોટ, બગાસુરને મરડી ડોક. અઘાસુરો રાખ્યા હારે, વનમાં વાગે છે બાંસુરી. ગોપી વળાવે ઉદ્ધવ વળે, મથુરામાં શ્રી શ્રી હરિસંચરે. ગોપીઓના સંદેશા કયા તે શ્રી કૃષ્ણ સાંભળી રહ્યા. કનક કસ્તુરી કપૂર અગરતણા, ઉકળ્યા છે ધૂપ. ચંદરવે મોતીની શેર, હરિ પધાર્યા ગોપજાને ઘેર. વળી વળી અક્રૂર ચરણામત લે, ચરણ રજ લઈ મસ્તકે ધરે. કૃષ્ણ કહે કાકા સુણો વાત, હસ્તિનાપુર લઈ ચાલો આજ. 5 પ્રાણી જેમ પામે સુખ, મરણથી અધિક કુંતાના દુઃખ. હરિહરિ કર્મ વિધાતા ગ્રહી, મંદિર માગને પ્રજવલી. વિલાપ કરતી સન્ની નાર, આવે છે મૈયાર મોચાર. સાંભળો છો તમે જરાસંઘ तात, તમારી દીકરી થઈ અનાથ. ક્રોધ ભર્યો જરાસંઘ જાય, સેના તે સગડી આગળ થાય. ધૂળ ઉડે સુર ઢંકાય, ધરતી ત્રાટે ધમધમ થાય. કંઈક મળ્યા છે રાજા રાણા રાય, જીતો આગળ જાય. રુધિર તણી તો નદીઓ વહે, ત્યારે લડાઈ પૂરી થઈ. હાર્યો જરાસંઘ ભાગ્યો જાય, કાળ યૌવન એની પૂઠે જાય. કાળ કહે મારું મોટું નામ, મરછા ચાપે જીતું સંગ્રામ. ગુફામાં પડ્યો છે મુચકુંદ, પામરી ઉઢાડી બાળ મુકુંદ. જાગ્યો મુચકુંદ વિસ્મય થાય, જોત જોતામાં વળી ભસ્મ થાય. ક્યારે થયો કૃષ્ણ અવતાર, નિંદ્રામાં ખોયો અવતાર. 16 કળા પરિપૂર્ણ જ થાય. શ્રી નાથજી પધાર્યા મથુરામાં જાય, આગે યાદવ અતિ ગણા. ગામ વસાવ્યા દ્વારામતી, આપણે છે તો ચિંતા ગણી. જાળવનાર શ્રી ત્રિભુવન ધણી. ભગવાન શ્રી દુર્યોધનને ત્યાં ગયા, ભક્તની કરવા સહાય. શ્રી કૃષ્ણને સંભાર્યા, દ્રૌપદીની રાખી લાજ. સંસાર સાગર ડૂબતા જેણે જપ્યા શ્રી હરિના નામ. અવિનાશી કુંવરી એમ જ બને, જેના થયા પૂરણ કામ. આ 10મા સ્કંદ ભાગવતની કથાનો પાઠ કરીએ ખાસ. ભવના બંધનમાંથી છૂટીએ, ફરી થાય ન ગર્ભવાસ. માટે હેતે હરિને ભજો, રાખો પૂરો વિશ્વાસ. ભક્તો છે ભગવાનના ને ભગવાન